હેલો, સ્વાગત છે તમારા સૌ બધાનું એનાલિટિક્સ ગુજ્જુમાં. હું છું ઉર્મિશા પટેલ અને અહીંયા હું તમારા માટે લાવી છું એક સિરીઝ જે પાયથન ઉપર છે અને આમાં તમે આરામથી પાયથન શીખી શકો છો. જેને આજ સુધી કોડિંગ નથી કર્યું એ બી આરામથી શીખી શકે છે કે કઈ રીતે પાયથનમાં કોડ કરવું, કયા કયા એપ્લિકેશન્સ બનાવી શકીએ છીએ અને કયા આપણે એકાદ બનાવીશું બી ખરા કે જેનાથી ખ્યાલ આવે કે કેવી રીતે એપ્લિકેશન બનાય છે પાયથનની અંદર. અને એનો આખો કોન્સેપ્ટ, એના લાઇબ્રેરીઝ કયા ઇમ્પોર્ટન્ટ છે, શેના માટે યુઝ કરીએ છીએ, ઘણા બધા જે આપણા ક્વેશ્ચન્સ હોય એ બધા જ આપણે આમાં કવર કરીશું. અને સાથે શીખીશું ડેટા એનાલિસિસ, જેમાં આજકાલ બહુ ડિમાન્ડ છે કે તમે પાયથન શીખો. તો ચલો શરૂ કરીએ આ સિરીઝનો પહેલો સેશન, જેમાં આપણે કવર કરીશું બેસિક બધા કોન્સેપ્ટ જે પાયથનના, કે શું પાયથન છે, એના એડવાન્ટેજીસ, એના એપ્લિકેશન્સ, કઈ કઈ કંપની આને યુઝ કરે છે, બધું જાણીશું આમાં. તો ચાલો શરૂઆત કરીએ. સો પાયથન એક ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ, ઇન્ટરપ્રેટેડ અને હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ કહેવાય છે. સો ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ, જેને આપણે નોર્મલી કહીએ છીએ ઉપ્સ કોન્સેપ્ટ, એના પ્રમાણે આ પાયથન બનેલું છે. સો ઉપ્સ કોન્સેપ્ટમાં આવે ક્લાસ અને ઓબ્જેક્ટનો કોન્સેપ્ટ, અને આ કોન્સેપ્ટ બેઝડ જ પાયથન બી બનેલું છે. ખ્યાલ હોય તો C++ લેંગ્વેજ બી એક ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજ જ છે. તો સિમિલરલી પાયથન બી એ જ રીતનું છે. બટ આમાં એક ફરક છે કે આમાં ક્લાસ બનાવવાની બી તમને જરૂર નહીં પડે અને તમે આરામથી જે તમારા ડેટા અને ઓબ્જેક્ટ બનાવ્યા છે એના બેઝ પર જ તમે આખું કોડ કરી શકો છો. જરૂર બી નથી તમારે ક્લાસ ડિફાઇન કરવું. સો પોઈન્ટ એ છે, એવરીથિંગ ઇન પાયથન ઇઝ એન ઓબ્જેક્ટ. અને આ એક ફૂલ્લી ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજ નથી કહેવાતું. આને આપણે પાર્શિયલી કહી શકીએ, કાં તો એવું કહી શકીએ કે ખાલી ઉપ્સના કોન્સેપ્ટ યુઝ કર્યા છે, પણ પ્યોરલી ઉપ્સ કોન્સેપ્ટ નથી યુઝ કર્યો. આપણે આ જ વસ્તુ ડિટેલમાં જોઈશું આપણા આગળના સેશનમાં, જેમાં હું તમને બતાવીશ કે શું ઓબ્જેક્ટ ઓરિએન્ટેડના પોસિબિલિટી છે, ફંક્શનાલિટી છે અને કઈ રીતે આપણે પાયથનમાં કરી શકીએ. બટ આમ ઓવરઓલ સમજીએ તો ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ આ પ્રમાણે કોન્સેપ્ટ પ્રમાણે પાયથનમાં છે. બીજું, પાયથન એક ઇન્ટરપ્રિટેડ લેંગ્વેજ કહેવાય છે. ઇન્ટરપ્રિટેડ મતલબ કે લાઇન બાય લાઇન, સિંગલ લાઇન, એક લાઇન જે તમારી કોડ છે, માની લો 300 લાઇનની તમે કોડ લખી રહ્યા છો, તો એક લાઇન આનું કમ્પાઇલેશન સિસ્ટમ ચેક કરે છે. અને એક બી લાઇનમાં જો એરર હોય, એટલે એમાં એવું હોય લાઇન બાય લાઇન ચેક કરે, તો ઇન કેસ માની લો તમે 5મી લાઇને અટકી ગયા કેમ કે તમારે કંઈક તમે ભૂલ કરી હતી, તો એ લાઇનથી અટકી જશે, પછી એ આગળનું કશું ચેક નહીં કરે. તો પોઈન્ટ એ છે કે એક લાઇન ચેક કરે છે પાયથન. સો કહેવાનો મિનિંગ એને ઇન્ટરપ્રિટેશન કહેવાય, ઇન્ટરપ્રિટર કહેવાય, અને એ પ્રમાણે જ પાયથન ઇન્ટરપ્રેટ કરી રહ્યું છે. સો આ થયું પાયથન ઇન્ટરપ્રિટેડ અને ઓબ્જેક્ટ ઓરિએન્ટેડનો કોન્સેપ્ટ. હવે એક ત્રીજો પોઈન્ટ કહે છે કે એ હાઈ લેવલ પ્રોગ્રામિંગ કહેવાય. હાઈ લેવલનો મતલબ એ થયો કે એ એક મશીન કોડેડ લેંગ્વેજ નથી, કે જેમાં જ્યારે વાત કરીએ કે મશીન સમજે એ બાઇનરીમાં 0-1ના એમાં, બટ આપણે આમાં 0-1 નથી લખવાનું. અહીંયા આપણે આપણા પ્રમાણે ઇંગ્લિશમાં વર્ડ લખવાના છે, કમાન્ડ્સ આપવાના છે, અને કેટલા એવા બિલ્ટ ઇન ફંક્શન છે એને જ યુઝ કરવાના છે, અને આપણે આપણો ડેટા પાસ કરવાનો છે, અને આનાથી આખું આપણે કોડ કરવાના છે. સો આ કોડિંગ જે કહીએ ને એ એવું કહેવાય કે આપણાને સમજ પડે એ રીતની આપણી કોડિંગ, અને મશીનને સમજ પડે એ પ્રમાણે એનું બેઝ પાછળનું હોય કે એ રીતે ઇન્ટરપ્રિટ કરે. પણ આપણે લખવાનું છે તો આપણા ઇંગ્લિશ લેંગ્વેજ પ્રમાણે એના જે કમાન્ડ્સ હોય એ ખાલી ડિફાઇન કરવાના છે, જે બી કીવર્ડ છે ને એના પ્રમાણેનો આપણે ડેટા પાસ કરવાના છે. તો આ રીતે અગર આપણે કહીએ તો પાયથન આને કહેવાય છે. હવે તમે આમ સમજો તો પાયથન એક એવી યુઝફુલ લેંગ્વેજ થઈ ગઈ છે કે આ લેંગ્વેજમાં તમારો મેઇન ફોકસ ક્યાં હોય છે, તો બિઝનેસ શું છે, તમારો પ્રોબ્લેમ શું છે, એ પ્રોબ્લેમને તમે કઈ રીતે એડ્રેસ અહીંયા કરો છો, એનો આ આખા પાયથનનો પ્લસ પોઈન્ટ એ જ છે કે તમારે આમાં ટેન્શન એ નથી લેવાનું કે તમે કોડ કઈ રીતે કરશો, કયા ફંક્શન્સ બનાવશો. ફંક્શન્સ ઓલરેડી તમને આપેલા છે કે આપ્યા છે, કે એટલી મોટી એની લાઇબ્રેરી થઈ ગઈ છે, એટલી મોટી એની કમ્યુનિટી છે હવે કે એની અંદર સ્ટાન્ડર્ડ બિલ્ટ ઇન લાઇબ્રેરીઝ એટલા બધા છે કે તમારે આ બધું કરવાની આવવાની જરૂર જ નહીં પડે. સો પોઈન્ટ એ છે કે અહીંયા આપણે ટાઈમ વેસ્ટ એમાં નથી કરવાના કે ઇન્વેસ્ટ નથી કરવાના નવા પેલા પ્રોગ્રામિંગ જે નોર્મલ ટાસ્ક હોય એને કવર કરવામાં. એ બધા જ બિલ્ટ ઇન છે, એને આપણે યુઝ કરીશું બાય યુઝિંગ અ પાયથન ના લાઇબ્રેરીઝ. સો આ છે પાયથન, અને પાયથનનો
ઉપયોગથી સદુપયોગ રીતે કહીએ કે એનો કયા પ્લસ પોઈન્ટ્સ છે, પણ હજી બી આપણે એને સારી રીતે શીખીએ કે કેમ, વાય, કયા રીઝનથી પાયથન આટલું પોપ્યુલર છે, તો એના બીજા બી પોઈન્ટ્સ છે. તો ચલો જાણીએ એ બી. સો પાયથનના અમુક પોઈન્ટ્સમાંથી મેં કાઢ્યા છે. એમાંથી પહેલો પોઈન્ટ આવે છે કે પાયથન એક રિચ અને સપોર્ટિવ કમ્યુનિટી છે. રિચ અને સપોર્ટિવ કમ્યુનિટીનો મતલબ છે પાયથન હવે એટલું મોટું બની ગયું છે કમ્યુનિટી કે તમને એટલા બધા પોર્ટલ્સ, ફોરમ્સ ને બધું મળશે. એના રિલેટેડ ડિટેલ્સ અગર જાણવી હોય તો તમે python.org પર તમે જેમ જશો તમને એટલી બધી ડિટેલ્સ મળશે. એનું આખું ડોક્યુમેન્ટેશનથી માંડીને બધું જ મળશે કે પાયથન શું છે, કઈ રીતે શરૂઆત થયું, કયું લાસ્ટ અપડેટ છે, એથી માંડીને કયા કયા નવા પેકેજીસ છે, બધું જ તમને આનામાં ખ્યાલ આવશે. અને કમ્યુનિટી એટલી મોટી છે કે તમને આજે તમે એક એરર બી કીધી તો એ તમને તરત સોલ્વ કરવા માટેના એટલા બધા લોકો આવી જશે. તો કહેવાનું મિનિંગ એટલી બધી મોટી કમ્યુનિટી બની ગઈ છે કે પાયથન એટલું બધું હવે પોપ્યુલર છે. બીજી વસ્તુ આવી કે એક ઇઝી ટુ કોડ અને રાઇટ છે, સિમ્પલ છે, બહુ ટફ નથી. ખોટું લોકોએ હોહા મચાવ્યો છે, કહીએ તો રૂમર કર્યા છે કે ભાઈ પાયથન એક બહુ ડિફિકલ્ટ લેંગ્વેજ છે. બટ હું જે રીતે તમને બતાવીશ અને તમને શીખવાડીશ મારા હિસાબે તમે બહુ આરામથી કરી શકો છો એવું મને કોન્ફિડન્સ છે કે આરામથી શીખાય એવી લેંગ્વેજ છે. અને કહું તો અઠવાડિયા 10 દિવસમાં તમે આરામથી શીખી જશો કે તમે કેવી રીતે કોડ કરાય. થર્ડ પોઈન્ટ આવે છે કે ઓપન સોર્સ અને અવેલેબિલિટી. આ પાયથન જે છે એ એક ઓપન સોર્સ કહેવાય. ઓપન સોર્સ એટલે કેમ કે એ ફ્રીલી અવેલેબલ છે. એના માટે તમારે કોઈ કશે ચાર્જ પે કરવાની જરૂર નથી કે તમારે કોઈ સોફ્ટવેર ડાઉનલોડ કરવાના નામ પર તમારે કોઈક કહેવાય ને કે તમારે અમુક અમાઉન્ટ પે કરવાના આવે. સો એ બધું છે નહીં, આ બધું ફ્રી છે. સો ઓલ ટાઈમ અવેલેબલ છે, ઓપન સોર્સ છે. ચોથો પોઈન્ટ આવે છે કે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી. આ એક એની એવી મોટી લાઇબ્રેરી છે કે બિલ્ટ ઇન ફંક્શન્સ એટલા બધા છે કે તમારે બનાવવાની બી જરૂર નહીં પડે. તમને એટલા બધા આપેલા છે. તમારે કોઈ મેથનો કેલ્ક્યુલેશન, એક મેટ્રિક્સ બી કરવું હોય કે ઇવન તમારે કોઈ મલ્ટિપ્લિકેશન, ડિવિઝન કશું બી કરવું હોય તો બી એના માટે બિલ્ટ ઇન ફંક્શન્સ છે. સો એક સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી એવી રીતની બધી આમાં ઘણી બધી છે. પાંચમો પોઈન્ટ આવે કે ક્રોસ પ્લેટફોર્મ લેંગ્વેજ છે. મતલબ કે તમે આ પાયથનને તમે કશે બી યુઝ કરી શકો છો, કોઈ બી ઓપરેટિંગ સિસ્ટમ પર યુઝ કરી શકો છો. કે વિન્ડોઝ છે, મેક ઓએસ છે, ઉબન્ટુ છે, રેડ હેટ છે, કોઈ બી ઓપરેટિંગ સિસ્ટમ પર વર્ક કરે છે. અને કોઈ બેરિયર નથી કે લિમિટેશન કહેવાય એક જાતની કે તમે આ જ પ્રોગ્રામ ઓપરેટિંગ સિસ્ટમ પર કે તમે આ પાયથન કોડ કરી શકો કે પાયથનને યુઝ કરી શકો. અને છઠ્ઠો જે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અત્યારે આવી ગયો છે માર્કેટમાં કે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ એટલી બધી વધી ગઈ છે આના રિલેટેડ પાયથનની કે જેનાથી હું કહી શકું કે કેમ પાયથન સૌ મોટો જે પ્લસ છે આમાં કે એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે કે હવે એવું કહેવાય છે કે નેક્સ્ટ 20-30 યર્સ જે છે એમાં પાયથન રિલેટેડની જ બધી બૂમ રહેવાની છે. ફ્રીલી અવેલેબલ છે તો કેમ ના કોઈ વાપરે. અને બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અત્યારે ડેટા એનાલિસિસ, ML, AI, રોબોટિક્સ એટલું બધું માર્કેટમાં જમ્પ થયું છે. સપ્લાય ચેઇન મેનેજમેન્ટ કે જેમાં પાયથન સિવાય બીજું કંઈ દેખાતું જ નથી મેઇનલી. સો પાયથન એક એવું ઇમ્પોર્ટન્ટ લેંગ્વેજ બને છે. અગર અહીંયા તમે જોશો પિક્ચરમાં તમે મૂક્યું જ છે કે કઈ કઈ કંપનીઝ યુઝ કરે છે, તો બહુ જ ઓછી મેં અહીંયા બતાવી છે. સૌથી ઇમ્પોર્ટન્ટ આમાં અગર હું કહું ને પાયથન બેઝડ ટેસ્લા, આજે ચાલતી ફરતી કાર છે કે જે કે જેની અંદર હું કહું હું પોતે વાપરું છું ટેસ્લા, એટલે મને ખ્યાલ છે કે કેટલું બધું અપ્લાય કર્યું છે ઇલોન મસ્કે કે આનું હું કઈ રીતે કહું. ઇન્સ્ટાગ્રામ તમે જોવો અત્યારે તમે બધા યુઝ કરો છો ઇન્સ્ટાગ્રામ, એમાં બી એવું છે. EDX એક એજ્યુકેશન છે, એમાં બી પાયથનને યુઝ કરે છે. યાહુ છે, સ્પોટીફાઈ છે, IBM એક વન ઓફ ધ લીડ છે આની અંદર કહેવાય કે એનાલિટિક્સને પ્રમોટ કરવાથી માંડીને એની અંદર જેટલા રિસર્ચ વર્ક થાય છે. ગૂગલ જેને પોતે અત્યારે ટેન્સર ફ્લો બી કાઢ્યું. ગૂગલમાં કઈ વસ્તુ નથી જે અત્યારે મશીન લર્નિંગ એક પાયથન બેઝ નથી. આખું ટેન્સર ફ્લો પાયથન ઉપર છે. યુટ્યુબ એ બી એક ગૂગલની સબસિડરી છે. નાસા જે કહીએ એક સ્પેસ સેન્ટર ખ્યાલ જ હશે તમને બધાને, તો આ બી પાયથનનો એટલો બધો યુઝ કરે છે. તો બહુ બધી કંપની છે, તો મેં અમુક લખી છે કે જે તમે ખ્યાલ જ હોય બધાને, પણ આ બધા જ યુઝ કરે છે. તો તમે સમજી જાઓ કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે પાયથન. હવે આપણે જાણીએ કે કઈ કઈ એપ્લિકેશન છે જે એકચ્યુઅલી યુટિલાઇઝ થાય છે અને એનાથી તમને ખ્યાલ આવશે કે ક્યાં ક્યાં અપ્લાય કરીએ છીએ.
સો પાયથનના એપ્લિકેશન્સમાં અગર જોવા જઈએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે વેબસાઇટ અને સોફ્ટવેર્સ બનાવવામાં તમે અગર ગેમ જોવો, તમે આજકાલ વિડીયો ગેમ્સ, પીસી ગેમ્સ અને આ કોવિડ પછી તો એટલું બધું યુઝ કર્યું છે બધાએ કે ના પૂછો વાત. સો કહેવાનો મિનિંગ સોફ્ટવેર ગણો કે મોબાઈલ ગેમ ડેવલપમેન્ટ, 3D ગ્રાફિક્સ ગણો, ડેસ્કટોપ એપ્લિકેશન ગણો, એજ્યુકેશન, જેમ મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું, ઈડીએક્સ એક એજ્યુકેશન પોર્ટલ છે. ડેટાબેઝ એક્સેસથી માંડીને તમે નેટવર્ક પ્રોગ્રામિંગ કરવું હોય, પેરેલલ કમ્પ્યુટિંગ કરવું છે, તો આ બધી જગ્યાએ ઓટોમેટ કરવું છે ટાસ્ક. જે અત્યારે રોબોટિક્સ તમે જોયું હોય, ડ્રોન માં પેલું ડિફેન્સ મિકેનિઝમમાં યુઝ કરે છે. ઘણી બધી એપ્લિકેશનમાં તમે એક આખું એર જે ફાઇટર પ્લેન્સ છે એની અંદર તો પ્રોગ્રામિંગ એટલી બધી જોઈએ કે જેમાં પાયથનનું ખતરનાક રીતે વપરાશ છે. સો થોડું હું અને એ કરું છું, પણ સ્ટીલ આઈ વુડ સે કે પાયથન એટલું ઇમ્પોર્ટન્ટ છે ને એટલી બધી જગ્યાએ યુઝ કરીએ છીએ. અને બીજું છે જે ડેટા એનાલિસિસ, ડેટા માઇનિંગ, ડેટા પ્રોફિલિંગ, ડેટા પ્રી પ્રોસેસિંગ, જે આ બધા પ્રોસેસ છે વિધિન ડેટા એનાલિસિસના, એક્સપ્લોરેશન, જેને ઈડીએ આપણે કહી દઈએ છીએ, મશીન લર્નિંગ, એઆઈ, ડીપ લર્નિંગ, ન્યુરલ નેટવર્ક, જે ત્યાં સેન્ટિમેન્ટ એનાલિસિસ, ટેક્સ્ટ એનાલિસિસ, આ બધા જે એપ્લિકેશન આપણે કહીએ એક વિધિન, એ બધું આપણે પાયથન પર મોસ્ટલી બધા કરે છે, વિચ ઇઝ બેટર ટુ યુઝ પાયથન એવું કહેવામાં આવે. સો આ છે પાયથનના રિલેટેડની ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જે બધાએ જાણવી સમજવી જરૂરી છે ને એના પછી આપણે વધીએ આગળ કોડિંગથી. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ સેશનમાં, જેમાં આપણે સ્ટાર્ટ કરીશું આપણો પાયથન કોડ અને આનાથી આપણી શરૂઆત કરીએ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરો, તમને કંઈક જાણવું હોય, પૂછવું હોય, કે તમને કોઈક ફીડબેક આપવા હોય, મારી તારીફ બી કરી શકો છો સાથે. થેન્ક યુ. અને અગર તમને કોઈક સ્પેસિફિક આખું જાણવું છે, કોઈક કન્સર્ન છે કે કોઈક મોટી ક્વેરી છે ને તમને એ રિલેટેડ તમને સોલ્વ કરાવવું છે કે જાણવું છે કે એની કઈ રીતે કરાય, તો તમે મને મેલ બી ડ્રોપ કરી શકો છો analyticsgujju@gmail.com પર. હું તમને વિધિન શોર્ટ ટાઈમમાં હું તમને એનો રિપ્લાય બી જરૂર આપીશ. સો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો, એન્ડ હું તમને હવે મળીશ નેક્સ્ટ વિડીયોમાં.